ચિંતા નહીં પહોંચી જતો રહો અરે જોન સ્ટાર્ટ થઈ ગયું યાર બીજું યાર આવી ગયો હું આવી ગયો બસ આવી ગયો एक काम हो नदी में उतरो तो ड्रिंक पानी उतर जाओ बता पानी ना डेवी लेके वो अरे मतलब कि एनिमी आया મને પણ એવું જ લાગ્યું આ જોન આવો ને એવું લાગે કે એનિમી આયા જોન જે આવે છે ને આપણો લોહીના ડાઘા एनिमी ना चलो भाई कूदो पानी में बीजू શું હવે તો પાણી માં કૂદી જવું છે Enemies ahead. यो वो हमें देखा है मैंने बोले M2 को शॉट आपको एक था तो मारा थी आओ दो पहला मैंने कहा आवा तो એક હેડ તો આપી હેટ આપી દે એક Mark the location. બીજી એક આપી એને फायरिंग में भैया ऑटोमेटिक भी चलो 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 आगे बढ़ते रहो तीन लगो नहीं शॉट मैंने हेड पर लगा स्मोक किया એક કિલ મને મળી ગયો એમાંથી स्मोक किया ઓ શિટ યાર ભાઈ આગળ એક જણ છે ગજબ અરે ભાઈ થેન્ક યુ ભાઈ તમે ડેમેજ આપ્યું એટલે એકે લેવી તો બોલો કે તમે લેવી હું આને પેટ છે Marked an enemy death crate. કે લો મો અરે શિટ યાર પાછળથી આવી ગયો એક જણ અહીંયા ઊંઘ્યો છે Watch out. અહીંયા ઊંઘ્યો છે મોન્ટુ અરે વાહ અરે ભાઈ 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 બે શું થઈ ગયું ઓટોમેટિક ફાયરિંગ થઈ ગઈ મે મારા બે અહીંયા ઊંઘ્યો તો ખબર જ નથી યાર पासवर्ड है जो चलो चलो भैया लोगों लपेटा हो जा અહીંયા કોઈ કાઈ બેઠું જોતો અહીંયા Marked a location.
એ ઊંઘણશ્રી અહીંયા ઉપરથી કોણ મારતું હતું બે? એ નેડ કોને કર્યો હમણાં અહીંયા આટલામાં? નેરની આની પાછળ છે. Marked a location. અવાજ આવે બટા. અરે નેડિંગ થાય છે અહીંયા. Enemies ahead. Enemies ahead. આ ભાગમાં નેડિંગ થાય પેલું. ક્યાં? આ જો પડી મને. ક્યાંથી પડી ભાઈ? મને પડી જો પાછી પડી. બે યાર ચૂકી ગયો યાર આ. કઈ જગ્યાએ છે? કઈ જગ્યાએ છે મારો પણ મને તો બતાવ યાર. મને પણ નહીં દેખાતો છે ક્યાં ભાઈ? આ વાત આથી નીકળો અહીંથી બીજું શું અહીંયા એક છે હું કહ્યું યાર. નીચે ના આવી ગયા હોય, જોજો. રાયલે તો એકલો છે. એમ મળી લેશે. ચલો મારી જોડે આવો તો ઉપર. સ્પીડ જ રહે અંદર છે. ઉપર આવો મારી જોડે. Marked a location. Marked a location. આવો છો બે? કોઈ આવતું નહીં બે. ઓ હાલો. ગેમ મારો શું નાના કરવા પડશે. પણ બાકી નથી દેખાય ને વધારે પડતા આ બધા. વાત સાચી હજી પણ સ્કોર આજુબાજુ હોય. મને ત્યાં લાગી દરેક સ્કોર છે ખબર નહીં. નીચે આવી ગયા વેરોસ પર કદાચ. અરે અહીંયા આવો ને તમે પેલા મારી પાસે. અહીંયા એક જણ હતો એ કાંઈ જતો રહ્યો. આ સાઈડ ધ્યાનથી. બે યાર અહીંયા નીચે પણ છે. Marked a location. હે ના ભાઈ મારામાં આવે છે. અહીંયા છે હજી જણ. અહીંયા નીચે જ આગળ. Marked a location. એવું કરતો તો ગાંડો બે. આ ગાંડો સાચો ગાંડા જેવો હતો. મને મારતો તો મને મારી એટલે તમને નતો મારતો એ. મંટુ वो पत्थर के पाछल है वो हटे नहीं है नीचे जे पत्थर के पाछल है ऊपर एक ले बेचारा लगी हुई है. મોન્ટુ પડી ને અહીંથી પડી.
વાટ ભાઈ ચિક્કા રાઈલિયા લઈ લીધા ને કિલ મેં મસ્ત મારો જતો તો મેને તો મોન્ટુ ભાઈ જવું પડશે અમારા 2 જણા આવી ગયા તમારા